કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવા ટેસ્ટી અને મસાલેદાર સમોસા, જે ઘરે બનાવવા ખૂબ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે. તેમાં આપણે 200 ગ્રામ જેટલો મેદો નાખીશું, 200 ગ્રામ જેટલો ઘઉંનો લોટ નાખીશું, પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું, પછી 4 ચમચી તેલ રેડીશું, પછી બરોબર મિક્સ કરી દઈશું. સમોસાના લોટમાં મોરણ વધુ નાખવાથી સમોસા ક્રિસ્પી બને છે. તો જુઓ, આવું મુઠ્ઠી ભરાયું મોરણ નાખો. પછી થોડું પાણી રેડીને લોટ બાંધીશું. લોટમાં થોડું પાણી રેડવાનું, જેથી કરીને લોટ ઢીલો ના થઈ જાય. સમોસાનો લોટ એવો બાંધવાનો કે ના કઠણ કે ના ઢીલો, આવો સરસ લોટ બાંધવાનો. હવે હાથમાં થોડું તેલ લઈને લોટ મસળી દઈશું. હવે લોટને ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું. હવે આપણે સમોસાનો મસાલો બનાવવા માટે એક બાઉલ લઈશું. એમાં 700 ગ્રામ જેટલા બાફેલા બટાકા લઈને હાથની મદદથી મસળી લઈશું. અહીંયા મેં પહેલેથી જ બટાકા બાફીને છાલ કાઢીને રેડી કરી દીધા હતા. બટાકાને મસળી લીધા પછી 200 ગ્રામ જેટલા બાફેલા વટાણા નાખીશું. વટાણાને મેં પહેલેથી બાફી લીધા હતા. પછી 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. પછી સમારેલી તાજી કોથમીર નાખીશું. પછી બરોબર હલાવી દઈશું. હવે તેમાં 2 ચમચી લાલ મરચું નાખીશું, 1 ચમચી હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ચમચી વરિયાળી, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી કારા મરીનો પાવડર નાખીશું, 1 ચમચી ગરમ મસાલો નાખીશું, 1 ચમચી ખાંડ નાખીશું. પછી થોડો સિંગદાણાનો ભૂકો નાખીશું, થોડી સૂકી દ્રાક્ષ નાખીશું, પછી થોડો લીંબુનો રસ નાખીશું. પછી બધા મસાલાને હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ, મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે 10 મિનિટ પછી ઢાંકણ ખોલીને લોટને ચેક કરી લઈએ. તો લોટ બરોબર સેટ થઈ ગયો છે. હવે લોટના મોટા ગુલ્લા વાળી લઈએ. હવે આપણે પાટલી લઈએ અને મોટી સાઈઝની ગોળ રોટલી વણી લઈએ. હવે આપણે મોલ્ડ લઈશું. તેની ઉપર તેલ લગાડીને જે રોટલી વણી છે તે મોલ્ડ ઉપર મૂકીશું.
પછી સમોસાનો મસાલો ભરીશું. પછી મોલ્ડને દબાવીને વધારાના લોટની કિનારીઓ કાઢી લઈશું. તો જુઓ, આપણું સમોસું બનીને રેડી થઈ ગયું છે. પછી તેને એક ડીશમાં મૂકીને આવી રીતે બધા સમોસા બનાવી લઈશું. તો જુઓ, બધા સમોસા બનીને રેડી થઈ ગયા છે. હવે તેને તળી લઈશું. તો જુઓ, તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે એક એક કરીને બધા સમોસા તળી લઈશું. જ્યાં સુધી સમોસાનો કલર ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તળીશું. તો જુઓ, આપણા સમોસાનો કલર ગોલ્ડન બ્રાઉનનો થઈ ગયો છે. તો હવે એક ડીશમાં કાઢી લઈશું. તો આવી રીતે બધા સમોસાને તળી લઈશું. તો જુઓ, આપણા ગરમા ગરમ સમોસા ખાવા માટે રેડી થઈ ગયા છે. આ સમોસાને તમે ખજૂર આમલીની ઘરે ચટણી સાથે કે લીલી કોથમીર મરચાંની ચટણી સાથે ખાઈ શકો છો. તમે પણ મારી આ રીતથી બનાવશો તો તમારા સમોસા પણ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.